अभी मजा आएगा ना भिड़ो। बस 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 बसंती, बस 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 बसंती, इन कुत्तों के सामने मत नाचना, मत नाचना। હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। આજના વિડીયોમાં તમને નવી ઇફેક્ટમાં ટીમલી સ્ટેટસ બનાવતા શીખવાડીશ, તે માટે તમે વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। ચલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું। મિત્રો, સ્ટેટસ બનાવવા માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે મિત્રો, જેની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાંથી પ્લે સ્ટોરમાંથી મળી જશે। ત્યાંથી તમારે ડાઉનલોડ કરીને ઓપન કરીને જે પ્રોજેક્ટનો ઓપ્શન જોવા મળે છે તમને જોઈ શકો છો મિત્રો। તેના પર તમારે ક્લિક કરીને મિત્રો તમારે એક બીટમાર્ક પ્રોજેક્ટ તમે અલાઇટ મોશન એપ્લિકેશનમાં વેરીફાઈ કરી લેવાનું રહેશે મિત્રો, જેની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, જેનાથી તમારે વેરીફાઈ કરી લેવાનું રહેશે। તમને સોંગ અને બીટમાર્ક આપેલું રહેશે। પછી તમારે શરૂઆતમાં આવીને જે પ્લસનું આઇકન જોવા મળે છે તેના પર તમારે ક્લિક કરીને મીડિયા પર જતું રહેશે। મીડિયા પર જશો એટલે તમને મિત્રો ફોટા શો કરશે મિત્રો। અહીંથી તમારે કોઈ એક ફોટો લઈ લેવાનો રહેશે। ફોટો લીધા પછી ઉપર જે તમને 3 ટપકા જોવા મળે છે તેના પર તમારે ક્લિક કરીને મિત્રો જે ફિલ કમ્પેરિઝન એરિયા લખેલું છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે। ત્યારબાદ મિત્રો તમને જે તીરનું આઇકન જોવા મળે છે તમે જોઈ શકો છો, તેના પર તમારે ક્લિક કરીને તમારે ફરી એકવાર ક્લિક કરવાનું રહેશે, એટલે તમે જોઈ શકો છો આગળના બીટમાં આવી જશે। ત્યાં આવીને તમારે જે આગળ ખેંચવાના તેના ઉપર ક્લિક કરી આગળ ફોટો ખેંચી લેવાનો રહેશે। પછી મિત્રો ફરી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મિત્રો ફરી મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો તમારે બીજો ફોટો લઈ લેવાનો રહેશે। બીજો ફોટો લીધા પછી તેના પણ ઉપર જે 3 ટપકા જોવા મળે છે તેના પર તમારે ક્લિક કરીને મિત્રો જે 5મા નંબરનો ફિલ કમ્પેરિઝન એરિયા ઉપર ફરી ક્લિક કરીને ફરી મિત્રો જે તીરનું આઇકન જોવા મળે છે તમે જોઈ રહ્યા છો તેના પર તમારે ક્લિક કરીને મિત્રો ફરીથી જે આગળનું બીટમાર્ક આવીને વધારાના ફોટાને કટ મારી દેવાનું રહેશે। આવી રીતના મિત્રો તમારે ત્રીજો પણ ફોટો લઈ લેવાનો રહેશે મિત્રો। ત્રીજા ફોટાને પણ કટ મારી દેવાના રહેશે। એટલે મિત્રો તમારા સ્ટેટસની છેલ્લે જેટલા બીટમાર્ક છે ત્યાં તમારા ફોટા એડ કરી લેવાના રહેશે। તમે જોઈ શકો છો આપણે બધા બીટમાર્ક ફોટા એડ કરી લીધા છે। ત્યાર પછી મિત્રો આગળનો ફોટો થોડો આગળ ખેંચી લી પછી મિત્રો એથી તમારે બેગ જતું રહેશે। બેગ જઈને મિત્રો તમારે એક ઇફેક્ટવાળો પ્રોજેક્ટ તમારે અલાઇટ મોશન એપ્લિકેશનમાં વેરીફાઈ કરી લેવાનો રહેશે મિત્રો, જેની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। હવે મિત્રો જોઈ શકો છો તમને 4 ફોટા આપેલા છે મિત્રો, જેમાંનો મિત્રો પહેલા નંબરનો જે ફોટો છે તમે જોઈ રહ્યા છો તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર તમારે ક્લિક કરીને કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કર્યા પછી મિત્રો એથી તમારે બેક જઈને મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ જે ફોટા એડ કર્યા તે પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે મિત્રો। ઓપન કરીને મિત્રો એ તમારે નીચે જતું રહેશે। નીચે જશો એટલે પહેલા નંબરનો જે ફોટો જોવા મળે છે જોઈ શકો છો લાંબો છે, તે ફોટા પર તમારે ક્લિક કરીને તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમારે 3 ટપકા ઉપર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે મિત્રો। આવી રીતના મિત્રો પહેલા ફોટા ઉપર આપણે એક જ ફોટામાં ઇફેક્ટ લગાડવાની છે। પછી અહીંથી બેક જઈને મિત્રો ફરી તમારે ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો એ તમને જે બીજા નંબરનો ફોટો છે તમે જોઈ રહ્યા છો તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। 3 ટપકા ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। ક્લિક કરીને મિત્રો એ તમારે જે પહેલા નંબરનું કોપી ઇફેક્ટનો ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરીને કોપી કરીને અહીંથી તમારે બેગ જતું રહેશે। બેગ જઈને મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ ફરી ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને તમારે અહીંયા નીચે જતું નીચે જઈને મિત્રો તમારે પહેલો ફોટો તમારે છોડી દેવાનો રહેશે, તેમાં ઇફેક્ટ લગાડી પછી બીજા નંબરનો જે ફોટો છે તેના પર તમારે ક્લિક કરીને ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર તમારે ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટનો ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। ત્યાર પછી મિત્રો એ તમારે પહેલા ફોટા ઉપર પછી મિત્રો તેની બાજુનો બીજા નંબરનો ફોટો આવે છે તેના પર તમારે ક્લિક કરીને પેસ્ટ કરી દેવાનું રહેશે। પછી મિત્રો તમારે જે ત્રીજા નંબરનો ફોટો આવે છે તમે જોઈ રહ્યા છો તેના પર તમારે ક્લિક કરીને મિત્રો ઇફેક્ટવાળા ઓપ્શન પર જઈને તમારે તેના પર તમારે પેસ્ટ કરી દેવાનું રહેશે। સાઈડના મિત્રો તમારે ફરી ચોથા નંબરનો ફોટો આવે છે તમે જોઈ રહ્યા છો તેના પર તમારે ક્લિક કરીને ઇફેક્ટ પર જઈને પેસ્ટ કરી દેવાનું રહેશે। આવી રીતના મિત્રો તમારે ઇફેક્ટ આગળના ફોટામાં પણ તમારે લગાડતું આગળ આવતું રહેવાનું રહેશે મિત્રો। જ્યાં તમને બતાવી દો મિત્રો ત્યાં લગી તમારે ઇફેક્ટ પેસ્ટ કરી દેવાનું રહેશે બધા ફોટામાં। તમે જોઈ શકો છો મિત્રો તમારે 14.25 સેકન્ડની જે આગળનો ફોટો છે જોઈ રહ્યા છો તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને પેસ્ટ કરી એટલે મિત્રો તેની આગળના જેટલા ફોટામાં બધામાં તમારે ઇફેક્ટ લગાડી લેવાની રહેશે। તમે જોઈ રહ્યા છો આપણે બધા ફોટામાં ઇફેક્ટ લગાવી દીધી 14.25 સેકન્ડ। પછી બેક જઈને મિત્રો ફરી ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો જે લાસ્ટમાં ચોથા નંબરનો ફોટો છે તમે જોઈ રહ્યા છો
તેના પર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું છે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરીને કોપી ઇફેક્ટવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો એથી તમારે બેક જતું રહેશે. બેક જઈને મિત્રો ફરી બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરી લેવાનું રહેશે. ઓપન કરીને મિત્રો એ તમારે આગળ જતું રહેવાનું રહેશે. મિત્રો આગળ મિત્રો તમારે જતું રહેવાનું રહેશે. મિત્રો જેમ કે તમારે 16 મિત્રો 2 સેકન્ડ જોઈ રહ્યા છો, ત્યાંના બીટમાર્ક જતું રહેશે. ત્યાં જઈને તમારે નીચે જવાનું રહેશે. નીચે જશો એટલે જે ફોટો છે તેના પર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આ રીતના પહેલા ફોટા ઉપર ઇફેક્ટ લાગી પછી મિત્રો તમારે ફરી આગળ જતું રહેવાનું છે. મિત્રો ત્યાં તમારે મિત્રો 20.8 સેકન્ડનો બીટમાર્ક આવે તેની નીચેનો જે ફોટો છે તેના પર તમારે ક્લિક કરીને ઇફેક્ટવાળા ઓપ્શન પર જઈને પેસ્ટ કરી દેવાના છે. બીજા ફોટામાં ઇફેક્ટ લાગી છે પછી મિત્રો તમારે 22.13 સેકન્ડના બીટમાર્ક જઈને નીચે જે ફોટો હોય તેના પર તમારે ક્લિક કરીને આ પણ પેસ્ટ કરી દેવાનું રહેશે. આ ઇફેક્ટ મિત્રો તમારે 3 ફોટામાં ઇફેક્ટ લગાવીને મિત્રો એથી તમારે બેક જતું રહેશે. બેક જઈને મિત્રો ફરી ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને તમને મિત્રો જે 3જા નંબરનો ફોટો છે તમે જોઈ રહ્યા છો તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરીને કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો એથી તમારે બેક જઈને મિત્રો ફરીથી બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને મિત્રો એ તમારે ફરી આગળ આવતું રહેવાનું રહેશે. મિત્રો જ્યાં મિત્રો તમારે 14.25 સેકન્ડનું બીટમાર્ક આવે ત્યાં લગી આગળ આવતું રહેવાનું રહેશે. ત્યાં આવીને મિત્રો નીચે જશો એટલે તમને જે ફોટો જોવા મળે છે તે ફોટા પર તમારે ક્લિક કરીને ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, જોઈ રહ્યો છો, તેના પર તમારે ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતના મિત્રો તમારે સ્ટેટસની છેલ્લે લગી જેટલા ફોટા બાકી હોય તે બધા ફોટામાં ઇફેક્ટ લગાવી દેવાના રહેશે. મિત્રો જેમાં વાઇફાઈ ઇફેક્ટ લગાવી તે ફોટા છોડી દેવાના રહેશે. અને મિત્રો તમારે સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો મિત્રો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ત્યાંથી મને તમે ફોલો કરી શકો છો. આ મિત્રો જોઈ શકો છો આપણે જે ફોટામાં આપણે ઇફેક્ટ લગાડી છે તે ફોટા છોડીને મિત્રો જે બાકીના બધા ફોટા છે મિત્રો તેમાં તમારે ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે. મિત્રો એટલા સ્ટેટસને છેડે લગી તમે જોઈ રહ્યા છો આપણે બધા ફોટામાં ઇફેક્ટ પેસ્ટ કરી દીધી છે અને આપણું સ્ટેટસ બની રેડી થઈ ગયું છે. તેને તમારે સેવ કરવા માટે ઉપર જે સેટિંગની બાજુમાં ચોરસ આઇકન જોવા મળે છે તેના પર તમારે ક્લિક કરીને એક્સપોર્ટ લખેલું છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું.